તો માર્કેટ માસ્ટર્સની અંદર આજના દિવસની આપણી ચર્ચા માટે જોડાઈ રહ્યા છે આપણી સાથે પ્રભુદાસ લેઆદરના જોઈન્ટ એમડી દિલીપ ભટ્ટ. દિલીપ સર, સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને ફર્સ્ટ ઓફ ઓલ તો સર અહીંયા એ સમજવા માંગીશું કે જે પ્રમાણેનો અત્યારે ગ્લોબલ ફિનોમિના દેખાઈ રહ્યો છે આપણો, એને જોતા શું લાગે છે, વૈશ્વિક બજારો મંદીમાં આવતા દેખાઈ શકશે? જેવી રીતે હમણાં માર્કેટે આજે રિએક્શન આપ્યું છે, જે આપણે જોયું કે એક રિલીફ રેલી હતી યુએસમાં, અને આપણે જોયું કે સવારે અવર માર્કેટ્સ ઓલ્સો વેન્ટ અપ. પણ એના પછી જે આપણે જોઈ રહ્યા છે કે જેવી રીતે માર્કેટ નીચે આવી ગયું, એ એકદમ એસ્ટાબ્લિશ કરે છે કે માર્કેટમાં વીકનેસ બહુ છે હમણાં, અને બધાને એક તરફથી પેનિક લાગે છે કે અહીંયાથી કેવી રીતે માર્કેટ્સ વિલ બિહેવ, પણ પેનિક ઇઝ રૂલિંગ ઇન ધ માર્કેટ્સ એટ ધ મોમેન્ટ. તો આ બધાને ધ્યાનમાં રાખીને એવું લાગે છે કે ધ વર્સ્ટ મે નોટ બી ઓવર. માર્કેટ અહીંયાથી પણ ઘટી શકે એ બિલકુલ સ્વાભાવિક, બિલકુલ પોસિબલ છે. અહીંયાથી એકવાર અહીંયાથી એક નિફ્ટી 500-600 પોઈન્ટ અહીંયાથી હજી ઘટી શકે, વેરી મચ પોસિબલ. નેક્સ્ટ 3 to 6 months માર્કેટ મે રિમેન વોલેટાઇલ, અને આ લેવલથી હજી નીચે આવી શકે, વેરી મચ પોસિબલ. બીકોઝ આપણે ઓવરઓલ આપણે જોશું તો ઇન્ફ્લેશન છે, અને because of inflation, next two quarterly results also will be something જે આપણને પ્રેડિક્ટ કરવાનું બહુ મુશ્કેલ થશે, બીકોઝ કોને કે સ્ટોક પ્રોફિટ થશે, કોને કે સ્ટોક લોસ થશે કંપનીના ફિનાન્શિયલ પરફોર્મન્સમાં. એ બધું ફિનાન્શિયલ પરફોર્મન્સમાં રિફ્લેક્ટ થતું જશે, અને દેટ ઇટસેલ્ફ વિલ મેક પ્રોજેક્શન્સ ઓફ ધ કંપનીઝ પરફોર્મન્સ અ લોટ મોર ડિફિકલ્ટ. તો એવું લાગે છે કે યસ, આ લેવલથી પણ થોડું જરા કોશિયસ રહેવું જોઈએ, પણ બાઇંગ તો નક્કી કરવું જોઈએ, અને બાઇંગ શુડ બી ડન ઇન અ SIP વે, ઇન અ વેરી ડેફર્ડ વે, કે તમે થોડું બાય કરો આજે, અને સ્પ્રેડ આઉટ યોર બાઇંગ ઓવર નેક્સ્ટ કપલ ઓફ મંથ્સ. બટ લોંગ ટર્મ તો પણ આપણને સારું લાગે, બટ શોર્ટ ટર્મમાં જે અનસર્ટેનિટી, જે પેનિક દેખાઈ રહી છે, આઈ થિંક એ હજી થોડી વાર રહેશે એવું લાગે છે. કદાચ 1 or 2 more quarters, but that will be the time to really acquire for long term. ઓકે સર, અહીંયા એક સૌથી મોટું પાસું અહીંયા જે સમજવા માંગીશું આપની પાસેથી એ છે સર, કે જે પ્રમાણે આપણે ગ્લોબલ માર્કેટનો આખો જે સીન જોઈ રહ્યા છે, હવે એ સીનની સામે આપણે આપણા માર્કેટ્સને જોઈએ તો આપણે ત્યાં અમેરિકન બજારો જેવા કોઈ મોંઘવારીના આપણને એટલા મોટા પ્રેશર નથી, પણ જે પ્રમાણે આપણે છેલ્લા ઘણા સમયથી FISને વેચવાલી જોઈ રહ્યા છે, અને હવે અહીંયા આપણે જોઈએ તો વધારાના રીઝન મળી ગયા વ્યાજદરમાં વૃદ્ધિની સાથે એમને આપણા માર્કેટ્સમાંથી વેચવાલી કરવા માટેના. તો આજે ફંડ્સના આઉટફ્લો થઈ રહ્યા છે, એને સર આપ કેવી રીતે જોઈ રહ્યા છો? અહીંયા આપણે હજુ પણ આ પ્રકારનું એક દબાણ આવતા જોઈશું? હજુ પણ આ વેચવાલી જે છે એ FISની ફંડ્સની આપણને યથાવત દેખાશે? જેવી રીતે ફંડ છે છેલ્લા 6-8 મહિનામાં વેચેલું છે, લાસ્ટ નવેમ્બર-ડિસેમ્બરથી જે સ્ટાર્ટ કર્યું એ લોકોએ, આજે પણ એ લોકો બહુ જોરથી વેચે છે. તો એમાંથી એટલું સાફ ઓબ્જેક્ટિવ નજર આવે છે કે એ લોકોને એકચ્યુઅલી they wanted to exit India in a certain way, take the money out, because જેવી રીતે ઇન્ફ્લેશન વધી રહ્યું છે, અને જેવી રીતે ઇન્ટરેસ્ટ રેટ્સ ઇઝ ગોઈંગ અપ, તો એમાં શું થાય કે ડિફરન્શિયલ ઇન્ટરેસ્ટ રેટ પેરિટી એ લોકોને રાખવું પડે ઇન્ડિયા અને યુએસની વચમાં. અને એઝ ઇન્ડિયા વિલ ઓલ્સો હેવ ટુ રેઝ ધ ઇન્ટરેસ્ટ રેટ્સ, which will have a inverse impact on the PE, which is what is happening even in USA. So in that sense, આપણે એ લોજિક જોશું તો FI નું આઉટફ્લો કેન બી એક્સપ્લેન કે એ લોકો કેમ વેચવામાં એટલા બધા એન્થુઝિયાસ્ટિક હતા. પણ અહીંયાથી પણ લાગે છે કે જો US ફેડ ઇઝ ટેલિંગ કે અહીંયાથી હજી 75 બેસિસ પોઈન્ટ ફેડ હાઇક કરશે, અને એના પછી પણ કરશે ટુ રેન ઇન ધ ઇન્ફ્લેશન, ધેટ ટાર્ગેટ ઇઝ 2% ફ્રોમ ધ કરન્ટ 8%. તો એવું લાગે છે કે થોડું જરા હજી એ લોકોની વેચવાલી ચાલુ રહેશે. પણ હજી એક વાત સમજવામાં એમ છે કે એ લોકોએ જે માલ વેચ્યું એ આપણા DIએ થોડું એબ્ઝોર્બ કર્યું, અને રિટેલ ઇન્વેસ્ટરે પણ ઘણા બધા એબ્ઝોર્બ કરી નાખ્યા. અને રિટેલ ઇન્વેસ્ટર ઇઝ નોટ અ વેરી સ્ટ્રોંગ ઇન્વેસ્ટર ઇન ધેટ સેન્સ. તો
તો એટલા માટે એ જે ડિસ્ટ્રીબ્યુશન થઈ ગયું, જે શેર્સના જે એફઆઈએ વેચ્યા અને જે રિટેલ ઇન્વેસ્ટરે લીધા, that will also put the pressure on the markets for some times. એટલા માટે આપણી માર્કેટ પણ એની પાછળ આઈ થિંક will continue to remain sideways or will continue to remain under pressure. So that is what technically it appears કે this absorption by the retail investors will take some time for the markets to go up. તો ઓવરઓલ એવું લાગે છે કે એ લોકોનું વેચવાલી કદાચ કન્ટિન્યુ થશે અને કમેન્સરેટ ઇન્ડિયનનું બાઇંગ ઓછું થતું જશે, ઓછું થાય અહીંયાથી, અને that itself will put pressures on the market. So I think that scenario is likely. If I may be wrong, but this is what I think can possibly happen. ઓકે, તો આ એક પર્સપેક્ટિવ અહીંયા આપણને બનતું દેખાયું છે આ ફંડ ફ્લોઝને લઈને. પણ સર સાથે હવે આપણે જો ડોમેસ્ટિક ફ્રન્ટ ઉપરના સેક્ટર્સની વાત કરીએ તો આપણે અત્યારે સૌથી વધારે જે હિટ લેતા દેખાઈ રહ્યા છે એ આપણને મેટલ, આઈટી અને બેન્કિંગ સેક્ટરમાં જોવા મળી રહી છે. આ સેક્ટર્સ ઉપર સર આપનું ધ્યાન શું બની રહ્યું છે? અહીંયા આપણે સારા સ્ટોક્સ હોય એને અત્યારે બોટમ ફિશિંગ કરવા જોઈએ કે પછી હજુ પણ આપ જે રીતના કહી રહ્યા છો કે ઘટાડો આવતો દેખાય છે તો હજુ અહીંયા અક્યુમ્યુલેશન શરૂ ના કરવું જોઈએ? જો અમને એવું લાગે છે કે આઈટીમાં જેવી રીતે રૂપી ઇઝ ડેપ્રિશિએટિંગ, તો રિસ્ક રિટર્ન આઈટીમાં જરા ઓછું લાગે અહીંયાથી. પણ એક છે કે વોલ્યુમ ગ્રોથ આઈટીનું બીકોઝ ઓફ ધ ડિજિટલ પ્લેટફોર્મ વિલ કીપ ઓન કમિંગ ડાઉન. The volume growth might get impacted. Digital platform was one of the reasons why the IT was also looking very good. પણ અહીંયાથી એવું લાગે છે કે as US cuts the spending because of the money tightening which is happening, so as a result what will happen is કે આ આઈટી કંપનીઝના વોલ્યુમ ગ્રોથ એટલું ઇમ્પેક્ટ થઈ જશે. પણ તમે એમ જોશો તો વિપ્રો, મહિન્દ્રા, ટેક મહિન્દ્રાએ ઓલરેડી 28-30% it has fallen from the top. Infosys, Wipro has fallen by about 10 to 12% from the top. So they have already taken the impact. But on a risk return basis, IT સેક્ટરમાં જરા ઓછું લાગે છે કે અહીંયાથી રિસ્ક જરા ઓછું થઈ ગયું છે અને આ લેવલથી ડેફિનેટલી વન શુડ બાય ધ આઈટી સ્ટોક્સ. બટ મારું એમ જ માનવાનું છે કે હજી તમે કંઈ પણ બાય કરો, ઇટ શુડ બી સ્પ્રેડ ઓવર નેક્સ્ટ 6 months. There is no need to buy everything in a hurry. It should be in a very gradual way. So I think another strategy should be that whenever the market આટલું બધું ઘટી જાય ત્યારે તમારું ફોકસ જરા ફ્રન્ટ લાઈન ઉપર જ રહેવું જોઈએ. ત્યાં મને લાગે છે કે whenever recovery happens ત્યાં વધારે પડતું returns મળશે. So I think coming to your metal sectors, I think yes, metal sector માં the money tightening policy which is being followed in India and US, એનું ઇમ્પેક્ટ જરૂર આવશે અને મેટલ કોમોડિટી પ્રાઇસીસ જે એટલા વધી ગયેલા એ હજી ઓછા થતા જશે એવું લાગે છે the coming few months. So one should be careful about metals from the current levels and one did not be in a hurry to buy metals, definitely, whether it is ferrous or non-ferrous. ઓકે, તો મેટલ અને આઈટીમાં હજુ પણ અત્યારે ખરીદદારી કરવાની ઉતાવળ નથી, પણ જો અહીંયા પસંદગી કરવી હોય તો પહેલી પસંદ અહીંયા બની રહી છે આઈટી સેક્ટરમાં છે અને એમાં તમારે એક વર્ષ 6 મહિનાનું હોરાઇઝન રાખીને તમારે ખરીદદારી કરવી જોઈએ. પણ ગ્રેજ્યુઅલી ખરીદદારી કરો, હજુ પણ અહીંયા ઉતાવળ નથી કરવાની ખરીદદારી, અને જો હજુ પણ અહીંયાથી 2-5 મહિના ખમી જાવ છો તો વધારે સારું રહેતું દેખાશે. તો સર બેન્કિંગ અને ફાઇનાન્શિયલ આ વર્ટિકલ ઉપર આપનું શું ધ્યાન બની રહ્યું છે? અહીંયા ખરીદદારી કરવા માટેનો સમય ક્યારે આવશે? મને લાગે જો આપણે એક થોડું જરા થિયરેટિકલ આર્ગ્યુમેન્ટ એમ કરી શકાય કે જે ઉપર ગયું એ સાચું હતું કે નહીં, એ ઇટ વિલ બી વેરી ડિફિકલ્ટ ટુ જસ્ટિફાય. તો આપણે એમ સમજશું કે ઉપરથી જો નીચે આવી ગયું છે તો ઇટ બીકમ્સ વેરી ગુડ. દેટ આર્ગ્યુમેન્ટ મે નોટ સ્ટેન્ડ વેલિડ because what went up also was because કે આટલું લૂઝ મોનેટરી પોલિસી હતી, બધા લોકો were printing notes, all countries were printing notes in all the economies. So taking a little objective view banking upar, certainly this particular space is something which can give very good returns in the long run. પણ કદાચ આ જે ઇન્ટરેસ્ટ રેટનું જે વધઘટ થઈ રહ્યું છે એમાં એ લોકોને શાયદ બોન્ડમાં થોડું જરા હિટ થઈ જશે બોન્ડ પોર્ટફોલિયોમાં, that they'll have to take a loss.
But otherwise, I think some of the private bankings and in the public sector space, maybe something like SBI, one can buy in a very, very gradual way, slightly on a longer term basis. તમારું ટાઈમ ફ્રેમ 1-1.5 વર્ષનું રહેવું જોઈએ from the current levels to really enter and to hold on to this particular stock. So મને લાગે something like ICICI looks good. I think HDFC Bank looks good. I think in the public sector space, SBI also looks pretty interesting. But PSU space માં એમ છે કે લોકોને રસ બહુ ઓછું છે and it has never really given the kind of returns as what everybody expects. But these are some of the things we like. Bajaj Finance also બહુ સારું લાગે. But once again, do a very gradual buy. ઓકે, તો આ આપણને અત્યારે ધ્યાન રાખવાની વસ્તુ છે કે અહીંયા તમારે એક સાથે ખરીદદારી કરવા માટેની સલાહ નથી. તમે કેઝ્યુઅલ મેનરની અંદર અહીંયા ખરીદદારી કરીને જાઓ તો તમને અહીંયા વધારે સારા રિટર્ન મળવા માટેની આશા અને અપેક્ષા રાખીને ચાલી શકાય એમ છે. દિલીપ સર, એક બીજું પાસું અહીંયા આપણી પાસેથી ખાસ માર્કેટનું અત્યારે એ પણ સમજવા માગીશું કે અત્યાર સુધી આપણે જે કોઈ ફોલ જોઈ રહ્યા હતા એ ફોલની અંદર આપણને કન્ટિન્યુઅસ આપણા ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશન્સ તરફથી ખરીદદારી આવતી જોવા મળી હતી અને હવે આપણે જોઈએ તો બેંકની અંદર પણ ફરી પાછા ડિપોઝિટ રેટ્સ વધતા દેખાઈ રહ્યા છે. તો આપને લાગે છે કે આપણા જે ડોમેસ્ટિક ફંડ ફ્લોસ છે એના ઉપર કોઈ હવે આ માર્કેટના ફોલની અને જે ડિપોઝિટ રેટ વધી રહ્યા છે એની ઇમ્પેક્ટ આવતી દેખાઈ શકશે? એનું થોડું ઘણું ઇમ્પેક્ટ તો જરૂર આવશે, નોટ જસ્ટ બીકોઝ કે ડિપોઝિટ રેટ્સ વધી રહ્યા છે, પણ એટલા માટે પણ કે આજે ધ ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર્સ જે મ્યુચ્યુઅલ ફંડ થ્રુ જે લોકોએ ઇન્વેસ્ટ કરેલું છે અને જે ડાયરેક્ટલી કરેલું છે, ઘણા બધા લોકોએ બંને કરેલું છે, ઇન્ડિવિજ્યુઅલી પણ ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ પણ કરેલું છે અને મ્યુચ્યુઅલ ફંડ થ્રુ પણ કરેલું છે. તો હમણાં લગાતાર 3-4 મહિનાથી એ લોકોને લોસીસ દેખાય. જ્યાં લોસીસ આટલું બધું દેખાય તો એક વાર તો એ લોકો ઇન્વેસ્ટ કરવાનું કદાચ ઓછું કરી નાખશે ફોર ધ ટાઈમ બિંગ. તો એ ઇમ્પેક્ટ જરૂર દેખાશે because as markets, unless markets recover from this level or and if they become more weak, so impact જરૂર આવશે overall inflows માં without any doubt. So I think overall that impact is yet to play out. ઓકે, આ જે ઇમ્પેક્ટને હજુ આપણે પ્લે આઉટ થતાં જોઈશું, પણ આ ઇમ્પેક્ટ પ્લે આઉટ થાય એ પહેલાં સર એક સિનારીઓ આપણી સમક્ષ જે આવતો દેખાઈ રહ્યો છે એ આપણા ડોમેસ્ટિક માર્કેટના ફ્રન્ટ ઉપર એ પણ છે કે જે પ્રમાણે આપણે કરન્સીના ફ્રન્ટ ઉપરની મોટી વીકનેસ આવતી જોઈ રહ્યા છે અને એની સાથે સાથે આપણે ઇન્ટરેસ્ટ રેટનો પણ જે વધારા માટેના હવે જે સંકેતો જોઈ રહ્યા છે એ બંને પાસા એવા છે કે જે આપણી જે કેપેક્સ સાયકલ હતી એને થોડા ડિસ્ટર્બ કરતા દેખાશે. ગવર્મેન્ટે કેપેક્સ શરૂ કર્યું અને બાદ હવે પ્રાઇવેટ કેપેક્સનો ટર્ન હતો અને એ તબક્કે જો ગ્લોબલ માર્કેટની અંદરનું મેલ્ટડાઉન આવતું દેખાઈ રહ્યું છે, ઇન્ટરેસ્ટ રેટનું રાઇઝિંગ થતું દેખાઈ રહ્યું છે, તો કદાચ આપણા જે આ કેપેક્સ પ્લાન છે એના ઉપર આની નકારાત્મક અસર પડતી દેખાશે? બિલકુલ, મને લાગે છે કે ધ રાઇઝિંગ ઇન્ટરેસ્ટ રેટ્સ, ધ ટાઇટનિંગ મોનેટરી પોલિસી, એનું ઇમ્પેક્ટ કેપેક્સ ઉપર જરૂર આવશે. અને બીજી વાત એ સમજવા જેવી છે કે ગવર્મેન્ટનું ફિસ્કલ ડેફિસિટ વોઝ રીઝનેબલી હાઈ અને દે વર બેન્કિંગ ઓન અ ગુડ જીડીપી ગ્રોથ. જો જેવી રીતે ગવર્મેન્ટે થોડું ઘણું રિલીફ આપેલું છે ઓન ધ બેક ઓફ ધ રાઇઝિંગ ફ્યુઅલ પ્રાઇસીસ, તો ગવર્મેન્ટે એટલું બધું ઇન્કમ થોડું સેક્રિફાઈસ કરેલું છે, એમાં કોઈ ડાઉટ નથી. પણ direct tax collection is good, GST collection is good, so that is helping the government. But overall, government also જેને એક કિક સ્ટાર્ટ આપવાની જરૂરત હતી આ વર્ષે ફોર ધ કેપેક્સ સાયકલ, એમાં થોડું ડેફિનેટલી થોડું ડાયલ્યુટ થઈ ગયું છે અને એ પણ થોડું ઓછું કરી નાખશે બીકોઝ ગવર્મેન્ટે પણ ધ્યાન આપવું પડશે કે એનું ફિસ્કલ ડેફિસિટ એક રિઝનેબલ લિમિટમાં રહે. તો આ બધા વસ્તુ ધ્યાનમાં રાખીએ તો એવું લાગે છે કે overall capex ne definitely it will be impacted. The high inflation, the higher interest cost, tightening monetary policy, and plus the government જેને હું એમ માનું છું કે ગવર્મેન્ટને પોતાનું એક્સપેન્ડિચર કટ કરવું પડશે and that possibly will be first reflected in the capex. So overall capex cycle will get delayed and will get postponed. ઓકે,
પણ સર અહીંયા આપણા માર્કેટને જોઈએ તો એક સૌથી મોટી એક ઇમ્પેક્ટ કરતી વસ્તુ એ પણ દેખાઈ રહી છે કે સારું મોન્સૂન. હવે આ વખતે આપણને સારા મોન્સૂનના અનુમાન બનતા દેખાઈ રહ્યા છે. એને લઈને આપણે જોઈએ તો ઓટો સેક્ટર એક પહેલાં આપણને એક્શનમાં આવતું દેખાઈ રહ્યું છે. બીજું એક્શન જે છે તે આપણને ફર્ટિલાઇઝર સ્ટોક્સમાં આવતું દેખાઈ રહ્યું છે. આ વર્ટિકલ્સને સર આપ કેવી રીતના જોઈ રહ્યા છો? જો સારા મોન્સૂનને આપણે પાર કરીએ છીએ તો પછી આપણા માર્કેટ્સ માટે થઈને આ એક પોઝિટિવ સાઇન રહેતી દેખાશે કે નહીં? બિલકુલ દેખાશે. મને લાગે છે ગુડ monsoon is definitely something which all of us want, and it will be one of the good triggers for the market. અને ખાસ કરીને તમે જોશો કે રૂરલ કન્ઝમ્પશન હેઝ બીન એટ અ મલ્ટી યર લો, અને રૂરલમાં પેન બહુ વધારે હતું. પણ જેવી રીતે ફૂડ ગ્રેન પ્રાઇસીસ વધી ગયા છે, આઈ થિંક ઇટ વિલ ગીવ ગુડ રિલીફ ટુ અવર રૂરલ પોપ્યુલેશન. એ લોકોના હાથમાં વધારે પડતું ઇન્કમ આવી જશે, which once again can trigger a good multiplier impact. એક વાત તમને જરા એક, if I were to take you back slightly, 2016-17 માં the rural consumption was 1.7x the urban consumption. જે થઈને હમણાં our rural consumption now has gone to a multi-year low. It has come below even the urban consumption. તો એના લીધે ઓવરઓલ ઇકોનોમીમાં પણ થોડું પેન તો જરૂર આવ્યું, પણ આ ગુડ monsoon પ્લસ ધ રાઇઝિંગ ફૂડ ગ્રેન પ્રાઇસીસ વિલ હેલ્પ રિવાઇવ ધ રૂરલ કન્ઝમ્પશન એન્ડ વિલ હેલ્પ ધ ઇકોનોમી ડેફિનેટલી વિધાઉટ એની ડાઉટ. તો મને લાગે ધ ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ ફ્રોમ ધેર વિલ ગો અપ. સો ટુ વ્હીલર્સમાં ખાસ કરીને જ્યાં આપણે જોયું કે બહુ મ્યુટેડ ગ્રોથ છે, મે બી ધ ટ્રેક્ટર્સ ઓલ્સો વિલ રિસીવ ફર્ધર બૂસ્ટ, એન્ડ મે બી ધ પેસેન્જર કાર્સ માં હજી થોડું ઘણું સપોર્ટ આવી જશે on an overall basis. I think even the white goods consumption also will receive that kind of a boost once the rural demand really revives based on these factors. ઓકે, તો આ પર્સપેક્ટિવ એક આપણને બનતો દેખાયો છે. દિલીપ સર, આપ જોડાયેલા રહેજો. એક બ્રેક માટે રોકાવું પડશે. બ્રેક બાદ આપણે માર્કેટના ઓવરઓલ આઉટલુક ઉપરની આ ચર્ચાને આગળ વધારીશું. વેલકમ બેક. આપ જોઈ રહ્યા છો માર્કેટ માસ્ટર્સ, અને આપણી સાથે આજે માર્કેટ માસ્ટર્સમાં જોડાયેલા છે માર્કેટના જાણીતા અને દિગ્ગજ પ્રભુદાસ લિયાદરના જોઈન્ટ એમડી દિલીપ ભટ્ટ સાહેબ. દિલીપ સર, આપણે ઓવરઓલ માર્કેટના અહીંયા ટ્રેન્ડ વિશેની વાત કરી, સેક્ટર્સની વાત કરી, પણ એક જે રિકવરી માટેનો આપ જે અંદાજ લગાવી રહ્યા છો એ અંદાજની સાથે સાથે એક પર્સપેક્ટિવ અહીંયા એ પણ સમજવા માગીશું કે આ વખતનું જો આપણે બજારની રિકવરીનો ટ્રેન્ડ જોઈશું તો એ કયા સેગમેન્ટ તરફથી, કયા સેક્ટર તરફથી લીડિંગ આઉટ થતો દેખાશે? મને લાગે છે કે બેંક્સ અને ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગમાં સૌથી પહેલા ત્યાં દેખાશે. So whenever the recovery happens, whenever the recovery happens, we will see more discretionary spending happening. અને આપણે જોશું કે even banks ના credit growth also will go up significantly once the recovery happens. So I think banking space માં જરૂર ધ્યાન આપવું જોઈએ કે કેવી રીતે ત્યાં how the things are panning out, but that will be one of the few sectors which will first stand out. અને બીજું એક લાગે છે કે જે એફએમસીજી સેક્ટર જે છે, જે હજી સુધી જેને બહુ બીકોઝ ઓફ ઇન્ફ્લેશન, રૂરલ પેન, આ બધાના લીધે એ લોકોનું વોલ્યુમ ગ્રોથ પણ ઓછું થઈ ગયેલું, એ બધું જોઈને એવું લાગે છે કે this FMCG sector is also something that will play out in a very good way. And third, of course, the gradual revival and the push which is required for the capex cycle. So something like L&T will be some of the stocks to watch in the capex and in the infra space. ઓકે, તો અહીંયા આપણને એક આ ધ્યાન ખાસ રાખવાનું રહેશે. અને સર, બીજી તરફ આપણા માર્કેટ્સની અંદરની એક પાસા જોઈએ તો આપણે ખાસ કરીને જે પ્રમાણે રિયલ એસ્ટેટ સેક્ટર છે, એનબીએફસીસ છે, આ બધાના ફ્રન્ટ ઉપર આપણે લોઅર ઇન્ટરેસ્ટ રેટને લઈને એક સારી એવી એક્શન આવતા જોઈ હતી. હવે આપણે જોઈએ તો આ વર્ટિકલ છે એ આપણને અત્યારે બીટ એન્ડ ડાઉન થતા દેખાઈ રહ્યા છે. આપને લાગે છે કે રિયલ્ટી છે કે પછી એનબીએફસી સ્પેસની અંદર હાઉસિંગ ફાઇનાન્સ, જનરલ ફાઇનાન્સ કંપનીઝ છે, ઇવન સર્ટન એએમસી કંપનીઝ પણ છે, એ બધા ઉપર કોઈ ઘટાડા ખરીદદારી કરવી જોઈએ કે એમાં અત્યારે ખરીદી કરવી એના કરતાં લાર્જ કેપ કાઉન્ટર્સ વધારે સારા રહેશે? પહેલા તો સ્ટ્રેટેજી વાઇઝ જેવી રીતે માર્કેટ ઘટી ગયું, જેવી રીતે એફઆઈ નું સેલિંગ થઈ ગયું,
અને જેવી રીતે ફ્રન્ટલાઇન સ્ટોક પણ નીચે આવી ગયા છે. સો ઇન જનરલી આવા સિનેરિયોમાં ધ સ્ટ્રેટેજી ઓલવેઝ હેઝ ટુ બી દેટ તમે ફ્રન્ટલાઇન સ્ટોકમાં જ રહો, બીકોઝ મિડ કેપ્સમાં ક્યાં કોને શું પેન થાય અને કેવી રીતે થાય દેટ બીકમ્સ વેરી ડિફિકલ્ટ ટુ એનાલાઇઝ. તો એટલા માટે તમને ફ્રન્ટ લાઇનમાં જ રહેવું પડશે. અને મને લાગે જે તમે સેક્ટર કહો છો, રિયાલિટી, સમ ઓફ ધીસ સેક્ટર્સ, એ લોકોને ડેફિનેટલી ધ પેન આવી જશે વિધાઉટ એની ડાઉટ. ઇન ટર્મ્સ ઓફ જેવી રીતે આપણે જે પુશ જોયું રિયલ એસ્ટેટમાં છેલ્લા 1 વર્ષમાં, એ તો ડેફિનેટલી ઓછું થઈ જશે બીકોઝ ઓફ ધ ઇન્ટરેસ્ટ રેટ એન્ડ બીકોઝ ઓફ ધ કોસ્ટ ઇન્ફ્લેશન ફેક્ટર. પણ જ્યાં સુધી એએમસી નો સવાલ છે, આઈ થિંક એએમસી ને જરૂર વન શુડ થિંક ઓફ બાઇંગ, બીકોઝ આ તો શું હોય કે એકદમ સ્ટિકી એન્યુટી ઇન્કમ કાઇન્ડ ઓફ સિનેરિયો હોય. અને જેવી રીતે ઇન્ડિયામાં થિંગ્સ આર પેનિંગ આઉટ, એવું લાગે છે કે એએમસી વિલ કન્ટિન્યુ ટુ ડુ વેલ બીકોઝ એ લોકો પાસે સ્ટિકી ઇન્કમ અને કન્ટિન્યુઅસ ઇન્કમ છે અને પ્લસ ધ પ્રોસ્પેક્ટ્સ ઓફ ગ્રોથ. સો આઈ થિંક ધીસ એએમસી સર્ટનલી વન શુડ લુક એટ in this particular form. ઓકે, તો આ સાથે દિલીપ સર, ઘણો આભાર સર. આજના ખાસ દિવસે તમે અમારી સાથે જોડાયા અને આ સમગ્ર ચર્ચાની વિગતે વાત કરી એના માટે થઈને ઘણો આભાર સર.